आर्थिक वर्दी जत्थाना सूत्र वाला दाखला में हजू पण दाखला अहीं आगळ भणेला छे, एक लेक्चर में सामटा छे। 170 पर 5मो, 118 पर 8b, 122 पर 17b, 123 पर 18a, 125 पर 20a, 126 पर 22b। तो आ वीडियो नी अंदर आटला दाखला आपणे गणेला छे, तो दरेक स्टूडेंटे आनी नोंध लेवी के जेथी करीने आटला दाखलानी प्रेक्टिस थाय अने दरेके पाछा लखवाना फरजियात छे, ए पण ध्यान राखे। नहीं तो नहीं लखो तमे तो तमने ख्याल ज नहीं आवे, एम लागे आवड़ी गयो, पण तमारे गणतरी करवी तो पड़शे, तमारा बुक अलग थी चोपड़ो बनावी अने व्यवस्थित काम करवानुं छे। चलो आपणे जोईए, पहेला पहेलुं छे 5मा नंबरनो दाखलो। आर्थिक वर्दी जत्थो 200 एकम आपेलो छे। तो आर्थिक वर्दी जत्थो तमारा दाखलामां आपणने आपेलो छे, तो अत्यार सुधी आर्थिक वर्दी जत्थो तो शोधता हता, तो आर्थिक वर्दी जत्थो ज आपणने आपी दीधो। तो ओळखाणनी वात करीए तो आर्थिक वर्दी जत्थो दाखलामां जवाबनी शरूआत करिए, तो जवाब, तो जवाबमां आपणे पहेला ज्यारे ओळखाण लखीए तो शुं आवे, तो के पहेला आर्थिक वर्दी जत्थो ई ओ क्यू एवुं लखीए छे ने, ते तो के आर्थिक वर्दी जत्थो। तो आर्थिक वर्दी जत्थो आपणने केटलो आपेलो छे, तो के 200 एकम। तो अहीं आगळ 200 एकम लखी देवा। पछी शुं, तो दरेक वर्दी मुकवानो खर्च। तो हवे दाखलामां दरेक वर्दी मुकवाना खर्च जे छे तेने आपणे शुं कहीए छे, तो वर्दी मुकवानो खर्च एने आपणे ओ कहीए छे। तो ओ बराबर वर्दी मुकवानो खर्च 100 रूपिया। पछी वार्षिक वहन खर्च, तो सी बराबर केटला टका छे, 10%। अने एकम दीठ किंमत 130 छे, तो आपणे समजी शकीए के पी बराबर केटला, तो के पी बराबर 130। तमे डायरेक्ट सूत्रमां ओनली सी लखो ने वर्गमूळमां तोय चाले, सी लखीने पछी शुं करवानुं, 130ना 10% करीने 13 रूपिया डायरेक्ट तमे लखी शको छो, एवुं पण करी शकाय। पछी दाखलामां बीजो प्रश्न छे, माल सामानो અઠવાડિક વપરાશ અને બીજું છે વર્ષમાં મૂકવાના ઓર્ડરની સંખ્યા। તો બે પ્રશ્ન છે, દાખલો ગણીશું તો આગળ આપણે આ બધું લખવાનું છે। તો પહેલા આપણે આર્થિક વર્દી જથ્થાનું સૂત્ર લખીએ। तो सूत्र में पहला जो आर्थिक वर्दी जत्थो, आर्थिक वर्दी जत्थो बराबर वर्गमूल में 2AO छेद में CP। तो चलो पहला तो आपणे ए जोवानुं के वर्गमूल में 2 ना 2। હવે આપણે એ જોવાનું કે એ બરાબર આપણે કેટલા લીધા હતા, તો કે એ બરાબર અહીંયા આગળ દાખલામાં આપણે લીધા હતા, એ શોધવાના છે, અહીં એ તો આપેલા જ નથી, તો એ એવા ને એવા જ, તો અહીંયા આગળ એ એવા ને એવા, પછી ઓ, તો ઓ દાખલામાં જો અહીં આપેલો છે, ઓ બરાબર અહીં આગળ છે 100 રૂપિયા, તો અહીં આગળ 100 લખવાના, તો અહીંયા લખી દઉં છું 100। पछी छेद में CP, तो सी अने पी केटला छे, तो सी बराबर केटला टका अने पी बराबर केटला रूपिया, तो अहीं आगळ लखीए सी बराबर 10% अने पी बराबर 130, तो अहीं लखी दऊं छुं 10% अने 130 एवुं लखी दऊं छुं, अहीं आगळ 10% अने 130 एवुं आपणे लखी दईए। पछी शुं आर्थिक वर्दी जत्थो पण आ वखत दाखलामां आपणने आपी दीधेलो छे, तो आर्थिक वर्दी जत्थो आपणने केटलो आपी दीधेलो छे, तो अहीं आगळ लख्युं छे 200 एकम, तो आपणे ए 200 एकम अहीं आगळ लखवाना। हवे तो गणतरी करवानी, तो जो 200 एकम, तो अहीं आगळ लखुं छुं 200, पछी शुं करवानुं, तो के आ 200 पछी आ वर्गमूळ काढवुं होय तो सामे वर्ग थई जाय, एवो नियम छे, आ 200 नो वर्ग करवानो बराबर। हवे आ वर्गमूळ तो निकळी जशे, पछी शुं, तो के 2 આ 100 અને 2, બેનો ગુણાકાર કરો તો કેટલો થાય 200, અને સાથે શું છે એ, અહીં આગળ એ લખું છું, છેદમાં 130ના 10% કરો તો કેટલા આવે 13, તો અહીં આગળ 13 લખવાના। આ 200નો વર્ગ કરો, કેલ્સી પર 200 × 200 એવું કરશો તો 2 × 2 = 4 અને 2 મીંડાના કેટલા થઈ જાય 4, તો 40,000 રૂપિયા થાય। પછી બરાબર પછી આ છેદમાં રકમ છે ને 13 તે ઉપર જતા રહે, અને પછી આ 200 ક્યાં ઉતારે નીચે, તો આપણને આ કરશું તો એની રકમ મળી જાય, તો સમજો
આ બે જીરો જતા રહ્યા પછી બે ને ચારસો એનો ભાગાકાર કરીશો બસો દુ ચારસો અને બસો ગુણ્યા તેર કરશો તો છવ્વીસો થાય તેથી લખી શકીએ કે એ બરાબર છવ્વીસો એટલે આર્થિક વર્ધિત જથ્થો આપણને મળી ગયો છવ્વીસો પણ હજુ આપણા દાખલામાં પ્રશ્ન છે તો દાખલામાં એવો પ્રશ્ન છે તે પ્રશ્ન પહેલા જોઈ લઈએ તો એ પ્રશ્ન શું કહેવા માંગે છે તો પ્રશ્ન છે માલ સામાનનો અઠવાડિક વપરાશ તો માલ સામાનનો અઠવાડિક વપરાશ આપણે શોધવાનો છે તો અહીંયા આગળ લખું જ છું તો કે માલ સામાનનો અઠવાડિક વપરાશ તો અહીંયા આગળ જેટલું આપેલું છે તો અહીંયા આગળ આર્થિક વર્ધિત જથ્થો જેટલો લઈ આવ્યા તો તમારે શું કરવાનું તે આર્થિક વર્ધિત જથ્થો છવ્વીસો અને અઠવાડિયે કીધું તો વર્ષના અઠવાડિયા કેટલા તો કે વર્ષના એક અઠવાડિયા બાવન થાય તો તમારે શું કરવાનું તો કે છવ્વીસો ભાગ્યા બાવન કરવાના તો છવ્વીસો ભાગ્યા બાવન કરશો તો તમારો જવાબ આવે છે પચાસ આગળ વધીએ હજુ આગળ એક પ્રશ્ન પૂછેલો છે આગળ પ્રશ્ન છે બીજા નંબરનો અહીંયા પૂછ્યું છે વર્ષમાં મૂકવાના ઓર્ડરની સંખ્યા તો આપણે વર્ષમાં ઓર્ડર મૂકવાની સંખ્યા શોધવાની છે તો જો વર્ષમાં ઓર્ડર મૂકવાની સંખ્યા તો આપણે કેટલા મૂકી શકીએ તો અહીંયા આગળ તમારા દાખલાની અંદર છવ્વીસો આપેલા છે અહીંયા આગળ છવ્વીસો અને દાખલામાં બીજું તમારા એકમો તમે આર્થિક વર્ધિત જથ્થાના એકમો હતા કેટલા બસો તો છવ્વીસો ભાગ્યા બસો કરવાનું તો આ બે જીરો જાય છવ્વીસ ભાગ્યા બે કરો તો અહીં કેટલા આવશે તેર તો વર્ષમાં ઓર્ડર મૂકવાની સંખ્યા તેર થશે તો તમે તેર વખત ઓર્ડર મૂકી શકો એમ તો દરેકને આ દાખલામાં કમ્પ્લીટ ખ્યાલ આવ્યો હશે હવે આપણે આગળના દાખલામાં વધીએ અહીંયા છે આઠ નો બી દીની મેન્યુફેક્ચરિંગ યુનિટ 50 લાખનો વાર્ષિક માલ સામાનનો ઉપયોગ કરે છે વર્ધિત વહીવટી ખર્ચ 50 રૂપિયા થયા છે સરેરાશ સ્ટોકના 20% વહન ખર્ચ થાય છે આર્થિક વર્ધિત જથ્થો શોધો તો આપણે આર્થિક વર્ધિત જથ્થો શોધવાનો છે તો સૌ પ્રથમ આપણે અત્યારે હાલમાં આની ઓળખાણ જોઈ લઈએ તો ઓળખાણમાં લખ્યું છે દીની મેન્યુફેક્ચરિંગ યુનિટ 50 લાખનો વાર્ષિક માલ સામાનનો ઉપયોગ કરે છે તો અત્યારે હાલમાં એ 50 લાખના માલ સામાનનો ઉપયોગ કરે છે તો આપણે એને એ કહેવાશે તો આપણે એ તરીકે એને દર્શાવીશું તો આપણે અહીંયા જવાબ જોઈશું તો અહીં આગળ વાર્ષિક માલ સામાનનો ઉપયોગ કરે છે તો એ બરાબર હું અહીં આગળ લખી જ દઉં છું કે 50 લાખ રૂપિયા તો પહેલાં ઓળખાણ લખીએ 50 લાખ પછી વર્ધિત દીઠ વહીવટી ખર્ચ આપ્યો છે 50 રૂપિયા તો દાખલામાં 2AO ઓ બરાબર વહીવટી ખર્ચ વર્ધિત દીઠ ખર્ચ કેટલો છે 50 અને સરેરાશ સ્ટોકના 20% વહન ખર્ચ થાય છે તો આ વખત આપણને સી બરાબર ડાયરેક્ટ જ આપી દીધા છે 20% બીજું કંઈ આપ્યું નથી તો આપણે જે સૂત્ર લખવાનું છે સૂત્રમાં આર્થિક વર્ધિત જથ્થો શોધવાનો છે તો આર્થિક વર્ધિત જથ્થો શોધવાનો હોય તો એનું આપણે સૂત્ર લખવું પડે તો જોઈએ આપણે એનું સૂત્ર તો આર્થિક વર્ધિત જથ્થાનું સૂત્ર લખીએ કે આર્થિક વર્ધિત જથ્થો બરાબર વર્ગમૂળમાં 2AO છેદમાં CP તો આર્થિક વર્ધિત જથ્થો એ તો શોધવાનો છે તો પહેલા વર્ગમૂળમાં 2 લખી દઉં છું પછી એ તો એ બરાબર આગળ આપણે જોયું તો કેટલા હતા એ બરાબર 50 લાખ તો હું 50 લાખ રૂપિયા પણ લખી દઉં છું પછી ઓ જોઈ લઈએ ઓ કેટલા હતા તો ઓ પણ આપણે લખ્યા હતા જ અહીં આગળ 50 છે અને સી બરાબર 20% એ પણ જોઈ લીધું સાથે તો અહીં ઓ બરાબર 50 છે અને સી પી લખ્યું છે અહીં આગળ ખાલી 20% છે તો અહીં આગળ પી ની જરૂર જ નથી કારણ કે પી આપેલા જ નથી પછી છે જો આગળ કેલ્ક્યુલેશન
तो गणतरी करवानी, तो के पहला तो अहीं आगळ शुं आ एक बे त्रण पहला तो अहीं गुणाकार करवानो छे, पण हवे शॉर्ट मेथड में पाचू पाचू पच्चीस, पच्चीस दू पचास, तो पहला हूँ पचास लखी दऊं छुं के आ बे त्रण नो गुणाकार कर्यो मैं पांच, कैलसी पर तमे करी शकशो पांच अने बे नो। हवे मींडा गणू छुं एक बे त्रण चार पांच छ अने सात, तो सात मींडा लखू छुं बे त्रण चार पांच छ अने सात, पछी पाछू छेदमां 20 टका छे, तो टका कढवा होय तो शुं करवुं पड़े, तो के टका कढवा होय तो ऊपर 100 लखवा पड़े, अथवा केल्सी पर तमारे डायरेक्ट प्रोसेस करो तो पण चाले, के शुं करवानुं 50 आ जेटली रकम छे ए भाग्या 20 अने पछी टकानुं बटन दबाई देवानुं, ए सीधो आंसर ज तमारो आवी जशे, पण कदाच एवुं न करवुं होय तो 20 टका छे तो 20 काढीने ऊपर अहीं 100 लखवाना, बराबर। तो अहीं अगर तमे उड़ावी शको के जो 20 पंच 100, पछी शू तो के अहीं वर्गमूल में पाछा पांच ने पांच, तो पांचू पांचू पच्चीस, पछी आ एक बे त्रण चार पांच छ सात ने आठ, तो आठ मींडा पाछा गणी ने पाड़ी देवा, त्रण चार पांच छ सात ने आठ, पछी तमारे आ रकमनू वर्गमूल काढवानुं, तो नू वर्गमूल काढशो तो 50,000 एकम आवशे। तो दरेक स्टूडेंट ने ख्याल आवी ज रह्यो हशे कि 50,000 एकम केवी रीतना आया। तो हवे आपणे आगळना दाखला तरफ वधीए, 17B। तो 17B मां शुं कहेवामां मांगे छे ते पण आपणे जोईए। नीचेनी माहिती परथी आर्थिक वर्दी जथ्थानी गणतरी करो। तो पहेलुं छे वार्षिक वपराश 120 एकमो, तो वार्षिक वपराश 120 एकमो छे, तो आपणे जवाब ज्यारे लखीए तो जवाबनी अंदर एनी ओळखाण लखवानी छे। तो जवाबमां पहेला वार्षिक वपराश ए बराबर केटला 120 एकम, ऑर्डर मुकवानो खर्च तो ओ बराबर 20 रुपया आ एकम छे, एकम दीठ किंमत तो एकम दीठ किंमत पी बराबर 100 रुपया, वहन खर्च सी बराबर केटला टका छे 3%। हवे ओळखाण लखी काढी, हवे दाखलामां आर्थिक वर्दी जथ्थानी गणतरी करवानी छे, तो आर्थिक वर्दी जत्था માટેનું સૂત્ર લખીએ અને સૂત્ર લખીને અંદર કિંમતો મૂકીએ। તો જોઈએ અંદર સૂત્રમાં કિંમત પણ મૂકીએ, પહેલા સૂત્ર લખી કાઢીએ કે આર્થિક વર્દી જથ્થો બરાબર આર્થિક વર્દી જથ્થો બરાબર વર્ગમૂળમાં 2AO છેદમાં C અને P। હવે એમાં કિંમતો મૂકવાની, તો 2 ના 2 એ, તો એ બરાબર આપણા દાખલામાં કેટલા છે, તો કે એ બરાબર 120 એકમ છે, તો એ બરાબર 120 હું અહીંયા લખી કાઢું છું 120। પછી ઓ બરાબર, તો ઓ બરાબર કેટલા છે તે પણ આપણે જોઈ લઈએ, તો કે ઓ બરાબર અહીંયા છે જો 20 રૂપિયા, તો અહીંયા આગળ હું 20 રૂપિયા લખી જ દઉં છું, તો અહીંયા 20 છેદમાં સીપી, તો સીપી આપણે સાથે જોઈ લઈએ કેટલા છે તે, તો કે જો પી 100 છે અને સી 3%, તો 100 અને 3 અહીંયા આગળ 3% સીની જગ્યા પર અને પી બરાબર કેટલા છે 100। ચાલો કેલ્ક્યુલેશન જ છે આ, તો દરેકને ખ્યાલ આવી જ જાય। તો અત્યારે હાલમાં તમારે 2, 12 અને 2 આનો એક ગુણાકાર કર દો તોય ચાલે, તો અત્યારે હાલમાં પહેલાં આવું નવું રાખશો તો પણ ચાલશે, તો શું, તો કે 2 × 120 × 20 છેદમાં 100 ના 3% એટલે કેટલા થાય 3, તો આનો છેદ ઉડાવી દેવાનો, 3 × 12 એટલે 40 આવે, પછી એનું કેલ્ક્યુલેશન કરવાનું, તો શું, તો કે આ 40 × 20 × 2 40 × 2 = 80 બરાબર, અને 80 × 20 તમારે તો કેલ્સી પર જ કામ કરવાનું છે, તો તમારે તો વાર જ નહીં લાગે, 1600, તો આ 1600 રૂપિયા આવ્યા, અને 1600નું પછી વર્ગમૂળ કાઢવાનું, તો 1600નું વર્ગમૂળ કાઢશો તો કેટલા આવશે 40, 4 × 16 તો 40 એકમ। તો દરેકને એક જ પદ્ધતિના દાખલા કમ્પ્લીટ આ ચાલી રહ્યા છે અને ખ્યાલ પણ આવી જ રહ્યો હશે, બરાબર, પણ દરેક દાખલો આવડી જાય છતાં લખવાનો છે ધ્યાન રાખવાનું। હવે આપણે આગળનો દાખલો જોઈએ, 18A, બરાબર। નીચેની માહિતી પરથી
आर्थिक वृद्धि जत्थो शोधो अने वर्ष दरमियान केटली वार ऑर्डर मूकवो पड़शे ते जणावो। ते आपणे शोधवानुं छे। जोईए आपणे अहींया सौ प्रथम द्विमासिक वपराश आपणने आपेली छे। अहींया जो द्विमासिक वपराश, वपराश एटले ए तो कहेवाय। तो आपणे जवाब ज्यारे लखीशुं त्यारे जवाबमां એટલું ધ્યાન રાખવાનું કે હું જવાબની અહીંયા તમને સાઈડમાં લખું છું, પણ આપણે તમારે નીચે જવાબથી સ્ટાર્ટ કરવાનું, તો હું સમજો જવાબ। તો જવાબમાં દ્વિમાસિક વપરાશ, દ્વિમાસિક એટલે આ બે મહિનાની વપરાશ છે 600 એકમો। તો મારે એ શોધવાનું છે, એ તો તમારે શું કરવાનું, 600 ગુણ્યા 6 કરવાનું, એટલે કેટલા આવશે, 3600 તમારા એ આવશે। કારણ શું, તો કે આ બે મહિનાના 600 એકમ છે, તો તમારે તો 12 મહિનાનું તમે ગણતરી કરો છો, તો તમારે 12 મહિનાની ગણતરી કરો તો આટલા રૂપિયા જ થાય। પછી સમજો કે કોઈને એવું ન અનુકૂળતા આવે તો શું કરો, એ બરાબર 3600, કાં તો પછી ત્રિરાશી મૂકવી પડે કે બે મહિનાના 600, અહીંયા આગળ તમે એવું લખી શકો કે બે મહિનાના 600 રૂપિયા, 600 એકમો, તો વર્ષના 12 મહિના હોય તો 12 મહિનાના કેટલા, તો તમે આ રીતના પણ ગણતરી કરો તો 12 ગુણ્યા 600 છેદમાં 2, તો 2 અને અહીંયા આગળ 6, 6 દુ 12, 6 ગુણ્યા 6 એટલે 3600, આ રીતના પણ લાવી શકાય। પણ સીધું ખબર પડે દ્વિમાસિક વપરાશ છે એટલે બબ્બે મહિનાની વપરાશ છે, તો 12 મહિનામાં આવું કેટલી વાર થાય, તો કે 6 વાર થાય, તો 600 ગુણ્યા 6 કર દો તો 3600 આવી જાય, અને ન ફાવે તો પછી આ ત્રિરાશી મૂકો કે 2 મહિનાના 600 તો 12 મહિનાના કેટલા, તો 3600 આવી જશે। પછી છે ઓર્ડર મૂકવાનો ખર્ચ, તો ઓર્ડર મૂકવાનો ખર્ચ એટલે શું, તો કે ઓ, તો ઓ બરાબર કેટલા, તો કે 1000, 1000 રૂપિયા। પછી વહન ખર્ચ, તો સી બરાબર કેટલા ટકા છે, 5%, ને એકમ દીઠ વેચાણ કિંમત, તો પી બરાબર કેટલા, તો કે 400 રૂપિયા। તો હવે આપણે શું કરવાનું, તો કે આગળ સૂત્રમાં આર્થિક વૃદ્ધિ જથ્થાનું સૂત્ર લખવાનું, તો આર્થિક વૃદ્ધિ જથ્થાનું આપણે સૂત્ર લખીએ, તો આર્થિક વૃદ્ધિ જથ્થો, આર્થિક વૃદ્ધિ જથ્થો બરાબર વર્ગમૂળમાં 2AO છેદમાં CP, બધું તમને કમ્પ્લીટલી બતાવીને જ લખીશ, તો 2 પછી A, તો A બરાબર તમે જાણો છો, અહીંયા આગળ આપણે લાયા હતા 3600, તો આ 3600 લખી ગણવાના, અહીંયા આગળ 2A, અહીંયા આગળ 3600, પછી O, તો O પણ આપણે જોઈએ, તો કે O કેટલા લખ્યા છે આપણે, તો કે O લખ્યા છે જો આ રહ્યા 1000, તો 1000 પછી છેદમાં CP, તો છેદમાં CP, તો સી એટલે અહીંયા આગળ 5%, અને પી એટલે 400, તો 5% અને 400 બંને સાથે લખી દઉં છું, 5% અને 400, પછી તો કેલ્ક્યુલેશન જ છે, માનું છું ત્યાં સુધી દરેકને ખ્યાલ આવવો જોઈએ કેલ્ક્યુલેશનમાં, ને આવતો પણ હશે। જો પહેલા હું આ અત્યારે હાલમાં 400 ના 5% કરી દઉં, તો 400 ના 5% કરીશ ને તો 20 આવશે, તો પહેલા હું આ એવું ને એવું જ લખું છું, 2 ગુણ્યા 3600 ગુણ્યા 1000, એમાં કોઈ જ ફેરફાર નથી કરતો, પછી 400 ના 5% કરો તો 20 આવે, તો હું પહેલા આ 0 અને આ 0 ઉડાવી દઉં છું, અને પછી આ 2 અને આ 2 ઉડાવી દઉં છું, પછી શું, તો કે સિમ્પલ થઈ ગયું, આમ તો તમે કેલ્સી પર કામ કરશો તો તમને તો તકલીફ પડવાની જ નથી, અહીં 3600 વધ્યા, તો આ 3600 અને ગુણ્યા 100, તો ગુણ્યા 100 કરો તો આટલા થઈ જાય 360000, તો 360000 નું આપણે શું કરવાનું, વર્ગમૂળ, તો કેટલા આવશે, 600, 6 6 36, 2 મિનિટ, તો 600 એકમ, તો આનો જવાબ આવી જાય 600 એકમો। હવે આપણે હજુ આગળ પ્રશ્ન છે, હજુ દાખલામાં આગળ પણ પ્રશ્ન છે કે અહીંયા આગળ શું પૂછ્યું છે કે કેટલી વાર ઓર્ડર મૂકવો પડશે તે જણાવો, તો દાખલામાં આપણે એ જોવાનું કે અહીંયા આગળ એ બરાબર 3600 આપેલા છે, એ બરાબર 3600, અને અહીં આગળ દાખલામાં આર્થિક વૃદ્ધિ જથ્થો આપણે શોધી રહ્યા, કેટલા એકમો શોધી રહ્યા, 600 એકમ શોધી રહ્યા, તો આપણે કેટલી વાર ઓર્ડર મૂકવો પડશે, તો કેટલી વાર ઓર્ડર
मुकवो पड़से। तो शु करवानु, आपणे दाखलामां a बराबर जे आप्या छे 3600 ते ऊपर लखवानो, ने आर्थिक वर्दी जत्थो शोधी लेवानो 600 ते नीचे मुकवानो। तो 0000 36 भाग्या 6, तो 6 वार केटली वार ऑर्डर मुकवो पड़े, तो के 6 वार वखत ऑर्डर मुकवो पड़शे, एटली वार मुक्यो हशे। तो दरेक ने ख्याल आवी ज रह्यो हशे, एक ने एक वस्तु रिविजन थाय, पण आवी नॉर्मल वस्तु ज्यारे पूछी होय तेनो पण आपणे जवाब आपवानो, जेथी करीने एना मार्क्स आपणा कपाई न जाय। हजु आपणे आगळ दाखलो जोईए 20A। तो 20A नी अंदर दाखलामां जे प्रश्न आप्यो छे ते वांचू छू, दरेक जन ध्यानथी सांभळजो। दाखला नंबर 20A नी शरूआत करीए, तो पहेला आपणे हुं जवाबनी ओळखाण पण तमने लखावी दऊं। तो के आपणे जवाब ની શરૂઆત કરીએ ત્યારે ઓળખાણ ખૂબ જરૂરી છે, તો કે આર્થિક વર્દાઈ જથ્થાની ગણતરી કરો। તો પહેલા વાર્ષિક વપરાશનો જથ્થો અને એકમો આપ્યા છે 10000, તો આપણે પહેલા તો લખી જ નાખવાનું કે a બરાબર 10000, તો પહેલા a બરાબર 10000 લખી દઉં છું। એકમ દીઠ પડતર અને કોઈ જ મતલબ નથી અહીં, આગળ વીમા ખર્ચ એકમ દીઠ, વ્યાજ ખર્ચ એકમ દીઠ ને એક સંગ્રહ ખર્ચ જ્યારે આવું આપણને એકમ દીઠ આપેલું હોય ત્યારે આ બધાનો સરવાળો કરીને c બરાબર મૂકવામાં આવે છે। તો અહીં આગળ c બરાબર 0.60 પ્લસ 0.20 પ્લસ 0.20, તો એનો સરવાળો કરશો તો 60 પૈસા 20 પૈસા 80, 80 ને 20 પૈસા કરો તો 1 રૂપિયો આવે। અહીં લખી દઉં છું 1 રૂપિયો એ સી। પછી ઓર્ડર મૂકવા માટેનો ખર્ચ 25 રૂપિયા, તો ઓ બરાબર કેટલા 25। તો દાખલામાં તો આર્થિક વર્દી જથ્થાની જ ગણતરી કરવાની છે, તો આર્થિક વર્દી જથ્થાનું આપણે સૂત્ર લખીશું। તો આર્થિક વર્દી જથ્થાનું આપણે સૂત્ર લખીએ, તો સૂત્રમાં પહેલું લખું છું આર્થિક વર્દી જથ્થો બરાબર વર્ગમૂળમાં 2AO છેદમાં CP। તો ચાલો 2A, એ બરાબર દાખલામાં અહીં આગળ આપણે લખ્યું છે કેટલા છે 10000, તો અહીંયા આગળ આપણે 10000 રૂપિયા લખી કાઢીશું એ બરાબર 10000। પછી ઓ, તો ઓ બરાબર અહીં કેટલા છે તે પણ જોઈ લેવાનું, તો કે ઓ બરાબર અહીંયા આગળ આપણે કેટલા લખ્યા છે ઓળખાણમાં 25, તો અહીંયા 25 લખી દેવાના અને છેદમાં સીપી, તો સી આપણે ખબર છે ને 1 રૂપિયો લાયા હતા અને પી ની તો કોઈ જરૂર જ નથી, આ નહીં જ લખવાનું, છેદમાં ઓનલી 1। પછી આનો ગુણાકાર કરવાનો, હવે એકની તો વર્ગમૂળમાં કોઈ મતલબ જ નથી, તો અહીં આગળ શું કરવાનું, તો કે જો 25 એકુ 25 25 દુ 50, એ 25 દુ 50 કરી દેવાના, પછી 1 2 3 4 મીંડા પાછળ લખી દઉં છું 4, એટલે 5 લાખ થાય છે। અને 5 લાખનું તમારે વર્ગમૂળ કાઢવાનું, તો 5 લાખનું વર્ગમૂળ તમે કાઢશો ને તો કેટલું આવે છે તે જોઈ લો, ગણતરી કરીએ આપણે, તો એનું વર્ગમૂળ આવે છે 707 એકમ, ઉપર પોઈન્ટમાં આવે છે પણ 50 કરતા નાનું હોય તો આપણે 707 જ લખી દેવાના, એ ધ્યાન રાખવાનું દરેક સ્ટુડન્ટે। ચલો પછી આપણે, દરેકને આ ખ્યાલ આવી રહ્યો હશે, પછી આપણે આગળ 22B જોઈએ। તો 22B ની અંદર ઓળખાણ છે, તો ઓળખાણની અંદર જે લખવાનું છે તે પણ જોઈએ, કે ઓળખાણમાં બાજુમાં જ હું ઓળખાણ લખી દઉં છું કે જેથી કરીને તમને તકલીફ ના પડે। તો અત્યારે હાલમાં પહેલું જ છે, જો વાંચું, નીચે આપેલી માહિતી પરથી આર્થિક વર્દી જથ્થો શોધો, તો ત્રિમાસિક વપરાશ છે 900 એકમો, તો હું અહીં આગળ પહેલા જવાબ જે લખવાનો છે તો હું બાજુમાં જ જવાબ લખી દઉં છું, એટલે જે ઓળખાણ લખવાની શરૂઆત કરી તો તમારે નીચેથી લખવાનું। તો જવાબમાં ત્રિમાસિક એટલે 3 મહિનાની વપરાશ છે 900 એકમો, કેટલાકને ન જ ખબર પડે તો મેં ત્રિરાશિ મૂકીને સમજાવ્યું હતું, પણ 3-3 મહિના એવું વર્ષમાં કેટલી વાર આવે, 4 વાર, તો સીધું જ તમે 900 × 4 કરો તો 9 ચોક કેટલા 3600, તો તમે આ રીતના પણ 3600 આવી જાય। પણ કદાચ કોઈને ન ખ્યાલ આવે તો તમારે આવું કરવું પડશે કે 3 મહિનાના 900 એકમો તો 12 મહિનાના કેટલા, તો તમારે 12 × 900 / 3, તો 3 ચોક 12, 9 ચોક 36, તો તમે આ રીતના પણ 3600 એકમો લાવી શકો। આ 3600 એકમો જે છે
ये आपणे ए लाया तो ध्यान राखवानुं के आ ए बराबर 3600 छे। ऑर्डर मुकवा माटेनो खर्च, तो ऑर्डर मुकवानो खर्च एटले शुं, तो के ओ ओ बराबर केटला, तो के 1000 रुपया। पछी वहन खर्च, तो सी बराबर केटला टका छे, 5%। अने एकम दीठ किंमत, तो एकम दीठ किंमत एटले पी, तो पी बराबर केटला, तो के 400 रुपया। तो पहला आपणे आ बधी ओळखाण लखी देवानी, अने ओळखाण लख्या पछी आपणे सूत्रमां आर्थिक वर्दी जथ्थो पूछेलो छे, तो आर्थिक वर्दी जथ्थानी अंदर आ मूकवानुं छे। तो लखू छुं आर्थिक वर्दी जत्थो बराबर 2AO छेदमां CP वर्गमूळमां छे, तो 2 पण एवा ने एवा ज A, तो A तमे जोई शको अहीं केटला आपेला छे, तो के A आपणा दाखलामां अहीं आगळ आपणे शोधी लाया 3600, तो अहीं आगळ लखवानुं 3600 पछी O, तो आपणा दाखलामां ओ केटलो छे ते पण आपणे જોઈને દરેક વસ્તુ જોઈને જ લખવાની કે અંદર પ્રોબ્લેમ ન થાય, તો કે ઓ બરાબર જો આ રહ્યા 1000, તો ઓ બરાબર 1000 જે અંદર લખવાના છે તો હું એ ઓ બરાબર 1000 લખી દઈશ। પછી શું, તો કે સી અને પી, તો સી અને પી પણ આપણે જોઈને જ લખીએ કે કેટલા આવે છે, તો સી અને પી, તો જો સી બરાબર 5% છે ने पी बराबर 400, એટલે 5% અને 400 બંને લખી કાઢું છું, 5% અને 400। ચાલો હવે એની કેલ્ક્યુલેશન, તો પહેલા અહીં આગળ 2 અને 3600 અને 1000 એ બેઠે બેઠું જ લખવાનું, પછી શું 400 ના 5% એટલે કેટલા 20। આગળ આ દાખલો આપણે આવી ગયો, બેઠો સેમ એ જ રીતનું થઈ જાય છે, ખાલી ત્રિમાસિક એ બરાબર બદલાઈ ગયું છે, બાકી સેમ જ જાય છે। તો આ 10 પછી આ 10 ગયો, પછી આ 2 ઉડી ગયા, 2 ઉડી ગયા, તો 3600 × 100 કોઈ જ ફેરફાર નથી, બેઠે બેઠો જ દાખલો છે, પણ હવે લખી જ નાખવાનો, તો પછી 360000, તો 360000 નું વર્ગમૂળ કાઢવાનું, તો કેટલા આવે 600, તો 600 એકમ થશે। તો માનું છું ત્યાં સુધી એક જ પ્રકારના દાખલા અહીં આગળ બધા જ ગણી મેં તમને અહીં આગળ પહોંચાડ્યા છે, દરેક સ્ટુડન્ટે ગણવાના ફરજિયાત છે, દરેક દાખલો આવડી જાય છતાં પણ તમારે લખવાનો જ છે। તો ઓલ સ્ટુડન્ટને મિતેશ ક્લાસીસ તરફથી થેન્ક યુ વેરી મચ।